Welcome to 5 Star Exam. Today we will understand the most important topic for board exam standard 10th and 12th and 11th 9th. Most important topic email writing. Most important email we will discuss for board examination 2023. Question is write email to friend propagation or preparation board exam 2023 and suggest some tips for board exam. તો ઈમેલમાં ટુ ફ્રોમમાં આપણું સરનામું ઓર ટુમાં જેને મોકલનાર હોય સેન્ડરનું સરનામું. ફ્રોમ એટલે સેન્ડરનું સરનામું અને જેને મોકલવાનું હોય ફ્રોમમાં આવશે યુ એટલે તમારું સરનામું અને ટુમાં જેને તમે મોકલો છો એનું સરનામું. ઈમેલનો સબ્જેક્ટ છે બેસ્ટ ઓફ લક ફોર યોર પ્રિપરેશન બોર્ડ એક્ઝામ 2023 ઓર પ્રોપોગેશન માર્ચ 2023ની બોર્ડ એક્ઝામ માટે બેસ્ટ ઓફ લકનું સબ્જેક્ટ રહેશે. એમાં શરૂઆત ક્યાંથી કરવાની? તો શરૂઆત કરવાની ડિયર જે બી આવતું હોય, ડિયર ફ્રેન્ડ્સ, ડિયર રાકેશ, ડિયર રમેશ, એ રીતે તમારું જે ફ્રેન્ડ તમે લખી શકો છો. ડિયર આઈ હોપ ધીસ ઈમેલ વોઝ ફાઇન્ડ you in good health and high spirit. I am writing to wish you all the best for your propagation board exam that is coming up in March 2023. I am confident that you have been preparing hard work for this exam, and I went to let you know that I confidence your ability. I would like to share some tips. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે બોર્ડ એક્ઝામ માટે. ધીસ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ ફોર અપકમિંગ બોર્ડ એક્ઝામ. ફર્સ્ટ ટિપ ઇઝ મેક અ સ્ટડી પ્લાન. પહેલી ટિપ છે ટાઈમ ટેબલ બનાવો અથવા પ્લાન બનાવો એ રીતે. ક્રિએટ અ શેડ્યુલ ફોર યોર સ્ટડી ટાઈમ. Stick to it. Make sure you give yourself enough time to go over all the important topic and subject. Second topic છે review your notes regularly. તમે જે બી નોટ બનાવી હોય એને રેગ્યુલરલી પુનરાવર્તન કરો. Going over your notes from class regularly can help you retain information better. પ્રેક્ટિસ પ્રોબ્લેમ સોલ્વિંગ. તમે જુદા જુદા પ્રકાશનના પ્રશ્નપત્રો આવે છે, પેપર સેટ આવે છે, એ તમે સોલ્વ કરી શકો છો. પ્રેક્ટિસ સોલ્વિંગ પાસ્ટ એક્ઝામ ક્વેશ્ચન પેપર, સેમ્પલ ક્વેશ્ચન પેપર ટુ ઇમ્પ્રૂવ યોર પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ. પછીનું નેક્સ્ટ ટિપ્સ છે કે સ્ટે ઓર્ગનાઇઝ. સ્ટે ઓર્ગનાઇઝ એટલે શું થાય? કીપ your study material organized and easy accessible so you don't waste time searching what you need. તમારે પહેલેથી જ તમારું સાહિત્ય મટીરિયલ જેમાંથી તમે વાંચવાના છો તૈયાર રાખવું જોઈએ. પછીનો ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે ટેક બ્રેક એટલે કે રિસેસ રાખવા ટૂંક સમયની. 45 મિનિટ વાંચ્યું હોય તો 15 મિનિટનું બ્રેક રાખવું જોઈએ એમ. મેક શ્યોર ટુ ટેક રેગ્યુલર બ્રેક વાઇલ સ્ટડિંગ ટુ અવોઇડ બર્ડર એન્ડ મેન્ટેન ફોકસ. નેક્સ્ટ પોઈન્ટ છે ગેટ ઇનફ સ્લીપ. પૂરતી ઊંઘ લો. મેક શ્યોર યુ આર ગેટિંગ ઇનફ સ્લીપ ઇચ નાઇટ ટુ સ્ટે ફોકસ્ડ એન્ડ એલર્ટ ડ્યુરિંગ ધ ડે. અને લાસ્ટ પોઈન્ટ છે સ્ટે પોઝિટિવ. Be positive. Stay positive and confidence in your ability. Believe in yourself and trust that you have what it takes to do well on the exam. Remember, the key of success is hard work and determination.
with your hard work and dedication. I am sure you will do great on the exam. Wishing all the best for your propagation board exam and your future. પછી લાસ્ટમાં તમારું સિગ્નેચર કરી નાખવાનું. યોર બેસ્ટ રિગાર્ડ, યોર નેમ જે આવતું હોય નેમ લખી નાખવાનું લાસ્ટમાં. આઈ હોપ તમને આ ઈમેલ સારો લાગ્યો હશે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, પૂછાવાની મેક્સિમમ સંભાવના છે. તો આ ઈમેલ ખાસ બીજી વાર જોઈ લેજો. ના સમજાય તો ત્રીજી વાર બી ખાસ કરીને આ જ વિડીયો જોઈ લેજો. વિડીયોને લાઈક કરી દેજો, તમારા સાથી મિત્રો સુધી શેર કરી દેજો.